नमस्कार, जय हिंद, जय भारत। हूँ युवराजसिंह जडेजा। आज रोज पूरा गुजरात भर में जे ज्ञान सहायक प्रोजेक्ट ने लेने विरोध प्रदर्शन थई रहा है, तेमां आज शिक्षकों, शालाओ अने बाळको पण जोड़ाया छे। अने आ जे ज्ञान सहायक प्रोजेक्ट जे छे तेनो विरोध करी रहा छे। ताड़ी अने थाळी वगाड़ी जे आ घमंडी अने बहेरी जे सरकार छे, ए बहेरी सरकार ने काने आ सामान्य लोकोनो अवाज पहोंचे तेटला माटे ताड़ी अने थाळी वगाड़ी आ जे ज्ञान सहायक प्रोजेक्ट छे एनो विरोध करवामां आवी रह्यो छे। आ जे ज्ञान सहायक प्रोजेक्ट जे लाव्या छे, एटले के जे शिक्षण मंत्री ज्ञान सहायक प्रोजेक्ट नी वात करी रह्या छे, नीति विषयक निर्णयनी जे वात करी रह्या छे, तेमां फक्त शिक्षण मंत्रीने ज लाभ देखाई रह्या छे। बाकी जे सामान्य जनता छे, जे शिक्षकों छे, जे शाळा संस्थाको छे, તેમને આમાં કશો જ લાભ દેખાતો નથી। અને તેની સાથે સાથે જોવા જોઈએ તો દરેક લોકોની માંગણી છે કે ભાઈ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને જ્ઞાન સહાયક પ્રોજેક્ટ જે શોષણગીરી નીતિ છે, એ શોષણગીરી નીતિ અને સ્વાર્થભરી જે નીતિ છે એ નીતિનો સામાન્ય લોકો પણ હવે વિરોધ કરી રહ્યા છે। આ તાળી થાળી વગાડવાનો કાર્યક્રમ આવનાર દિવસોમાં સામાન્ય લોકો પણ એ આ જે પ્રદર્શનો થઈ રહ્યા છે એમાં જોડાશે અને આ જે કાર્યક્રમો છે એ આગળના દિવસોમાં પણ યથાવત રાખશે। જે અત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે એમાં ગુજરાતના જે ધાર્મિક સાધુ સંતો છે, ધાર્મિક આગેવાનો છે, તેમનું પણ સંપૂર્ણ રીતે તેમને સમર્થન મળી રહ્યું છે। તેની સાથે સાથે જે સામાજિક આગેવાનો છે અને જે રાજકીય આગેવાનો છે, અમુક તેઓ ભારતીય જનતા પાર્ટીને પણ આગેવાનો છે, જે શાબ્દિક અને લેખિત સ્વરૂપમાં આમાં સમર્થન આપી રહ્યા છે કે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે। એટલે જ્યાં બહેરી મૂંગી સરકાર જે નથી સાંભળી શકતી એ હવે સામાન્ય જનતા છે, એ સામાન્ય જનતા તાળી થાળી વગાડી અને આ બહેરી મૂંગી સરકાર અને ઘમંડી સરકારને એ વાત સમજાવશે। જય હિન્દ, જય ભારત। બનાસકાંઠા જિલ્લા શિક્ષણ સંકલન સમિતિ દ્વારા જે આંદોલનનો આઠમો તબક્કો છે એની અંદર આજ રોજ શાળાની અંદર થાળી વગાડવાનો કાર્યક્રમ અને આ પોસ્ટર દ્વારા જે માગણીઓ છે એનો કાર્યક્રમ રાખેલ છે। તો આજ આખા બનાસકાંઠાની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે। સરકાર જ્ઞાન સહાયકની હંગામી ધોરણે નહીં, 11 માસ આધારિત નહીં, પરંતુ કાયમી ધોરણે ભરતી કરે, ક્લાર્ક પટ્ટાવાળા એની ભરતી કરે, જેના કારણે બાળકોનું શિક્ષણ બગડે નહીં। આજે સ્કૂલ ચાલુ થયાને 3-3 મહિના થવા છતાં પણ શિક્ષકોની ભરતી કરેલી નથી અને હવે જે કંઈ ભરતી કરવાની છે એ જ્ઞાન સહાયક કરાર આધારિત ભરતી કરવાની છે, એનો અમારે વિરુદ્ધ છે। કરાર આધારિતના બદલે કાયમી શિક્ષક શાળાને આપો, જેના કારણે બાળકોનું ભવિષ્ય સુધરે, ભવિષ્ય બગડે નહીં। ગુજરાતમાં હાલમાં શિક્ષણનું સ્થળ ઘણું બધું કથળતું ગયું છે, કારણ કે શાળાની અંદર પૂરતો સ્ટાફ ન હોવાના કારણે ગ્રાન્ટેડ જે શાળાઓ છે એ દિવસે દિવસે એ બંધ થવાના આરે છે। સરકારની નીતિ એવી રહી છે કે પ્રાઇવેટ શાળાઓને વધારે પ્રોત્સાહન મળે તો આવા ગરીબ બાળકો પછી ક્યાં ભણશે? તો અમે આ સરકારની જે પોલિસી છે કરાર આધારિત શિક્ષકોની, એનો અમે સખત વિરોધ કરીએ છીએ। અમને શાળાને કાયમી શિક્ષકો, કાયમી ક્લાર્ક, કાયમી પટ્ટાવાળા મળે એ બાબતે આજે અમે આ આંદોલન કર્યું છે અને હવે પછી અમે 23 તારીખે 9મા તબક્કાના આંદોલનની અંદર સફેદ વસ્ત્રો ધારણ કરી, કાળી પટ્ટી લગાવી અને અમે મૌન રેલી કાઢીને પણ અમે વિરોધ કરવાના છીએ। તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના શિક્ષણના હિતમાં પોઝિટિવ નિર્ણય લે એવી અમે સરકારને ખૂબ જ નમ્ર ભરી વિનંતી કરીએ છીએ।